નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ. આપણે આ વિડીયોમાં સ્ટ્રાઇક પ્રાઇસ સિલેક્ટ કઈ રીતે કરવી જો આપણે સેલરનો રોલ અદા કરતા હોય એ આપણે શીખવાના છીએ. લાસ્ટ વિડીયોમાં સ્ટ્રાઇક પ્રાઇસ કઈ રીતે સિલેક્ટ કરવી આપણે બાયર હતા એ આપણે શીખી લીધું, બેઝિક ઘણી બધી વસ્તુ શીખી લીધી. તો અત્યારે મેં આ એનએસસીની નિફ્ટીની ઓપ્શન ચેન ઓપન કરી રાખેલી છે. નિફ્ટી ક્લોઝ થયો તો 14,867માં અને આ નેક્સ્ટ વીકની એક્સપાયરી એટલે કે 8 એપ્રિલની એક્સપાયરી મેં ઓપન કરી લીધી છે. બરોબર છે. હવે આપણે આમાં સમજશું કઈ રીતે કે જેમ કે ફ્રાઈડે કે મંડે આપણે એઝ અ સેલર એક પોઝિશન ઓપન કરશું અને માની લો કે આપણે થર્સડે સુધી એક્સપાયરી સુધી એને હોલ્ડ કરવાના હોય એ રીતે આપણે વિચારીને આખું એક્ઝામ્પલ સ્ટડી કરશું. તો આ સમજાવતા પહેલા એક વસ્તુ હું તમને સમજાવી દઉં એટલે થોડાક તમને કન્સેપ્ટ ક્લિયર થઈ જાય. જ્યારે આપણે ઓપ્શનમાં બાયરનો રોલ આપણે પ્લે કરીએ અને આપણે માનતા હોય કે માર્કેટ બુલિશ જશે તો આપણને પ્રોફિટ ક્યારે થાય કે ક્યારેક ખરેખર માર્કેટ બુલિશ જાય તો આપણને પ્રોફિટનો પી થશે. જો માર્કેટ ક્યાંય નહીં જાય તો આપણને લોસ થશે અને માર્કેટ નીચે જશે તો બી આપણને લોસ થશે. એટલે 3 પોસિબલમાંથી માત્ર એક પોસિબિલિટીમાં જ આપણને પ્રોફિટ થશે. એઝ એ સેલર જો મારો વ્યૂ પોઈન્ટ બુલિશ હોય અને માર્કેટ ખરેખર બુલિશ જશે તો મને પ્રોફિટ થશે. માર્કેટ ક્યાંય નહીં જાય તો બી એઝ અ સેલર મને પ્રોફિટ થશે, પણ માર્કેટ નીચે જશે તો જ મને લોસ થશે. તો 2/3 એટલે હંમેશા મેથેમેટિકલી, સ્ટેટિસ્ટિકલી અને પ્રોબેબિલિટી વાઇઝ ઓપ્શનની દુનિયામાં એઝ એ સેલર ઓડ્સ સેલરની ફેવરમાં છે, બાયરની ફેવરમાં નથી. તો એટલા માટે એવું નથી કે આપણે એઝ એ બાયર ક્યારેય કરવાનું જ નહીં. હા, એઝ એ બાયર તમે પોઝિશન લો, પણ ત્યારે કે જ્યારે આપણે એઝ એ સેલરની પોઝિશન લેતા હોય અને એને હેઝિંગ કરવા માટે લેતા હોય અને ઇન્ડિવિજ્યુઅલ નેકેડ પોઝિશન અમુક ટાઈમે એઝ અ બાયરની લેવી હોય તો માર્કેટ સિચ્યુએશનમાં રેર અમુક મુવમેન્ટ આવે કે એમાં તમે પ્રોફિટ કમાઈ શકો તો જ જાઓ. બાકી આપણે હંમેશા નેટ સેલર બનવાની જ માર્કેટમાં આપણે ટ્રાય કરવાની, કારણ કે એવું નહીં બનો તો તમે મેથેમેટિક્સ અને સેલરના રોલ પ્રોબેબિલિટીના રૂલ્સથી અગેનમાં તમે કામકાજ કરો છો. બીજું, આ બધા હજી થોડાક બેઝિક વિડીયો છે. અમુક કમેન્ટ્સો આવી હતી પણ તમે એવું એક્સપેક્ટ ના કરો કે હું જ્યારે સમજાવતો હોય ત્યારે એકદમ કોમ્પ્લેક્સ સિનારીઓ બી ઇન્ક્લુડ કરી નાખો તો તમે લોકો કન્ફ્યુઝ થઈ જશો. અને સમજો કે આખા ઇન્ડિયામાંથી બધા વિડીયો જોતા હોય છે. હું અત્યારે સ્ટ્રાઇક પ્રાઇસ એઝ સેલરના અમુક સિનારીઓ કવર કરીશ, તો અમુક જે બાયર સાઇડના ડિફિકલ્ટ કેસીસ છે કે સેલર સાઇડના સ્ટ્રાઇક પ્રાઇસના અમુક કોમ્પ્લેક્સ કેસીસ છે એનો એક અલગ વિડીયો બની જશે, એમાં ચિંતા શું કરવાની છે. બરોબર. બીજું કે એઝ એ સેલર થેટા ડિકેઇંગ આપણા બેનિફિટમાં હોય છે, આપણે પ્રીમિયમ ખાતા હોય છે, એ બી આપણે ધ્યાન રાખવાનું છે. બરોબર છે. હવે આપણે સમજીએ કે માની લો કે ફ્રાઈડે અને મંડેનો દિવસ છે અને આપણે એઝ એ સેલર પોઝિશન ઇન્ક્લુડ કરવી છે એમાં, તો શું કરશું? તો યાદ રાખજો કે 14,867ની આસપાસ માર્કેટ ક્લોઝ થયું છે. હવે એટલે આપણું એટીએમ શું થાય? સૌથી પહેલા તો કે 14,850. અહીંથી વિચારવાનું આપણે શરૂ કરવાનું. હવે માની લ્યો કે હું સેલરની સ્ટ્રેટેજી આમાં નાખવા માંગુ છું અને મારો વ્યૂ પોઈન્ટ બુલિશ છે કે માર્કેટ ઉપર જશે, તો જનરલી એઝ એ બાયર હોય તો હું કોલ બાય કરું અને બેસી જાઉં. પણ એઝ અ સેલર હોય ને તો મારે ઊંધું કરવા પડે, પુટ સેલ કરવા પડે. પહેલા તો આટલી ક્લેરિટી હોવી જોઈએ. બરોબર. એટલે આપણે અત્યારે પુટ સેલ કરવાના છે. પુટ સેલ તો કરવાના નથી, પણ કયું પુટ સેલ કરવું, કઈ સ્ટ્રાઇક પ્રાઇસ સિલેક્ટ કરવી, એ બેઝિક ક્વેશ્ચન છે અને આપણે બેઝિક આન્સર આપશું. આપણી પાસે 3 ચોઈસ છે. કાં તો અહીંયા ઓટીએમ સ્ટ્રાઇક વાળું પુટ સેલ કરી નાખું, કાં તો આઈટીએમ વાળું કરી નાખું સેલ, અને કાં તો એટીએમ વાળું કરી નાખું. ચાલો બોલો આપણે શું કરશું. બાયર સાઈડ યાદ હોય તો મેં તમને કીધું હતું કે આપણે બાયર સાઈડ ઓટીએમમાં બહુ નહીં જવાનું, એવી ના પાડી હતી. બરોબર છે. સેલર સાઈડ શું કરવાનું? ઓટીએમ કરવું, આઈટીએમ કરવું કે એટીએમ કરવું. તો મેથેમેટિકલી અને પ્રેક્ટિકલી આન્સર શું આવે? એનો આન્સર એવો આવે કે આપણે સેલર છે, આપણે ઇન ધ મની વાળી વસ્તુઓ નથી જોતી, આપણે જેમાં વધારે ઇન્ટ્રિન્સિક વેલ્યુ છે નથી જોતી, આપણે ટાઈમ વેલ્યુનો ફાયદો ઉઠાવવાના છે. આપણે એવી વસ્તુ જોઈએ છે કે જે જલ્દીથી આઈટીએમમાં ન આવી જાય. તો એનો આન્સર આવે કે હંમેશા પ્રાયોરિટી એઝ એ સેલર આપણે ઓટીએમ સ્ટ્રાઇકને જ આપવાની. અમુક રેર કેસીસમાં જ્યારે આપણને ઓપોર્ચ્યુનિટી લાગે તો તમે એટીએમ સુધી આવી શકો કે ચલો આ કેસમાં આપણે એટીએમ સ્ટ્રાઇક સિલેક્ટ કરી લીધી, પણ આઈટીએમ તરફ આવવાનું નથી. આ વસ્તુ ધ્યાનમાં રાખ. આમાં થેટા, ઇન્ટ્રિન્સિક વેલ્યુ બધા લોજિક આમાં આવી ગયા. બરોબર છે. તો હવે મારો વ્યૂ પોઈન્ટ એવો છે કે માર્કેટ અત્યારે માની લો કે એટીએમ 14,850 હોય અને સ્પોટ 14,867 હોય, તો મને એવું લાગે છે કે માર્કેટ 100 પોઈન્ટ જશે એટલે 14,950 ની આજુબાજુમાં થશે. મને 100 પોઈન્ટ અપ લાગે. તો હવે ક્વેશ્ચન એ કે સર કયા કેસીસમાં, એવા રેર કેસીસમાં તમે એટીએમ પ્રાઇસ સિલેક્ટ કરવાનું કહો છો એઝ અ સેલર? જો જ્યારે અમુક સ્ટોક માર્કેટમાં એવા ઇવેન્ટ આવે કે જેને વોલાટિલિટીમાં સર્જ થાય, જો વોલાટિલિટી સર્જ થાય તો પ્રીમિયમ પ્રાઇસીસ વધારે મળે. તો એવા કેસીસમાં એઝ અ સેલર આપણને પ્રીમિયમ મળવું જોઈએ વધારે. એવા કેસીસમાં આપણે એટીએમ સિલેક્ટ કરી શકીએ કોઈ બી સ્ટોકમાં અથવા તો નિફ્ટી, બેંક નિફ્ટીમાં, જ્યારે આપણને એવી રેર ઓપોર્ચ્યુનિટી મળે છે ત્યારની વાત કરું છું. બરોબર.
તો સમજ લ્યો કે એક્ઝામ્પલ માટે અત્યારે એવો રેર ઇવેન્ટ છે અને તમને એવું લાગે છે કે ચલો એટીએમ પ્રાઇસ બી સિલેક્ટ કરી શકાય, તો તમે 14,850નો પુટ એક સેલ કરી દો, કારણ કે તમને એવું લાગે છે કે માર્કેટ 100 પોઈન્ટ ઉપર જશે, તો ચલો અહીંયાથી રેડી થઈ જાઓ. તો આપણને પ્રીમિયમ કેટલું મળ્યું? 115 પોઈન્ટ. બરોબર. હવે પેલો કેસ કે માર્કેટ થર્સડે સુધી કંઈ ન કર્યું, એને થર્સડેના 10-15 પોઈન્ટ આગુ પાછું જ ક્લોઝ થયું 14,850ની આસપાસ, તમે વિચારજો તો બી આપણને પ્રીમિયમ પૂરેપૂરું ખાવા મળશે, કારણ કે પ્રીમિયમ થેટા ડીકેના લીધે 0 થઈ જશે, જે આપણા બેનિફિટમાં હોય. એટલે 115 રૂપિયામાંથી આપણે કોઈને કંઈ પાછું આપવાનું નથી, એટલે આ આપણો પ્રોફિટ થઈ ગયો. સમજાણું? હવે આપણે એક બીજો કેસ લઈએ કે માર્કેટ ખરેખર 100 પોઈન્ટ આગળ જતું રહ્યું, 14,950 સુધી જતું રહ્યું. આપણો હંમેશા એઝ અ સેલર મેક્સિમમ પ્રોફિટ થશે જેટલું આપણને પ્રીમિયમ મળેલું છે, તો આપણે સાચા નીકળ્યા, તો બી આપણો પ્રોફિટ સેફ છે. જે 115 પ્રીમિયમ છે એ મને મળી ગયું ભાઈ. પણ હવે કોનથી વાત કરીએ કે ચલો માર્કેટ 100 પોઈન્ટ પાછળ જતું રહ્યું, આપણે તદ્દન ઉલટી દિશામાં 100 પોઈન્ટ નીચે વયા ગયા, તો 14,850 માંથી 14,750 માઇનસ કરો એટલે આપણા -100 પોઈન્ટ યા થઈ ગયા, કારણ કે એટલું આપણે દેવું પડશે. હવે અરે યાર માર્કેટ આપણે ઉલટી દિશા વહી ગયું, પ્લસ 115 પોઈન્ટનો આપણી પાસે પ્રીમિયમ પડેલું છે, એટલે હું તોય નેટ 15 પોઈન્ટનો મને પ્રોફિટ મળશે. જેમ જેમ માર્કેટ હવે નીચે જશે એમ વધારે લોસ થતો જશે, ત્યાંથી આપણી લોસની શરૂઆત થઈ ગઈ. તો આ રીતે એટીએમ સ્ટ્રાઇક વર્ક કરે. હવે સમજો કે કોઈ કેવું કે ના સર એના કરતાં તો હવે 14,750 વાળું પુટ છે એ આપણે વેચી નાખી, તો ચલો એ વેચી નાખ્યું, તો એનું પ્રીમિયમ કેટલું આવ્યું? 78. આ હાથમાં તમારા 78 આવી ગયા. હવે સમજો કે માર્કેટ 14,850 હતું અને આ કેસમાં માર્કેટ એટીએમની આપણે 14,850 હતું ત્યારે આપણે 14,750નું પુટ વેચ્યું. હવે માની લો કે માર્કેટ 14,850ની આસપાસ જ ક્લોઝ થાય, તો ચલો એક પોસિબિલિટી એ આવી, તો બી મને પૂરેપૂરા પ્રીમિયમના મળી જશે, કારણ કે થેટા ડીકાથી 0 થઈ જશે. સમજાય છે? હવે બીજો કેસ કે મેં 14,750 પુટ વેચ્યું હતું અને માર્કેટ 14,750ની આસપાસ આવીને જ ક્લોઝ થયું, તો એનાથી નીચે તો નથી થયું. બરોબર, તમે અહીંથી સેલની શરૂઆત કરી હતી, તો બી આ કેસમાં તમને 78 પોઈન્ટ મળી જશે. પણ જો 14,750 પોઈન્ટ વેચ્યું હતું અને જો માર્કેટ 14,700 ગયું, બસ 14,750 થી નીચે 1 રૂપિયો બી ગયું ને ત્યારથી તમને લોસ થવાનું શરૂ કરી દેશે. તો આ કેસમાં તો 50 પોઈન્ટનો લોસ થયો, પ્લસ 78 આપણી પાસે હતા, એટલે કુછ 20-30 નો જે બી આપણને હજી પ્રોફિટમાં છીએ એમ ગણી શકાય. પણ ત્યારથી આપણા નેટ આપણો કેલ્ક્યુલેટ થવાનું શરૂ થઈ જશે કે ભાઈ ત્યાંથી લોસ, ત્યાંથી પ્રીમિયમમાં પ્લસ માઇનસ થવાનું શરૂ થઈ જશે. ત્યાં સુધી એઝ અ સેલર હબીબી આજે આપણે પ્રોટેક્ટેડ હશું કોઈ બી સિચ્યુએશનમાં. એટલે માર્કેટ ઉપર ગયું કે માર્કેટ 14,850 આવ્યું કે 14,750 આવ્યું, ત્યાં સુધી હજી આપણે સેફ હતા. પણ એનાથી નીચે આપણા પ્રીમિયમના બી પૈસા ઓછા થતા જશે, અને જો વધારે નીચે જશે તો 0, અને એનાથી વધારે નીચે જશે તો આપણે જેબમાંથી પૈસા બી આપવા પડશે. તો આ રીતે આખું એઝ અ સેલર મારે વિચારવું પડે, એઝ એ બાયર મારે વિચારવું પડે. એઝ એ સેલર થીટાનો બેનિફિટ જોતો હોય અને પ્રીમિયમ મારે ખાવું હોય તો હું ઓટીએમ સ્ટ્રાઇકમાં જઈશ, જલ્દીથી જે સ્ટ્રાઇક આઈટીએમમાં નહીં આવી જાય એનું ધ્યાન રાખવાનું. કોઈ અમુક કેસીસમાં જ્યારે વોલાટિલિટી સર્જ થાય અને પ્રોપર રિસ્ક મેનેજમેન્ટથી તમે એસએલ વગેરે મૂકો તો જ આપણે એટીએમ પ્રાઇસ સિલેક્ટ કરવાની. બાકી બહુ ન સમજાતું હોય તો ઓટીએમ સાથે સ્ટોક રહી જવાનું. બસ, તો મારે તમને આ વિડીયોમાં આજ સમજાવું હતું. કાંઈ બી આમ છતાં ક્વેશ્ચન હોય તો ઈમેલ કે વોટ્સઅપ મને કરી આપજો. અને બીજું કે જો ખરેખર સ્ટોક માર્કેટ માટે સિરિયસ હોય તો પૈસા તો બનેગાની વેબસાઇટ ઉપર જશો તો 1 લાખ રૂપિયાના કોર્સિસ તો પહેલા મેં ફ્રી મૂકેલા છે, એમાં માસ્ટરી હાંસિલ કરી લ્યો. પછી અમુક પ્રીમિયમ કોર્સિસ છે કે જેમાં ઓપ્શનની સ્ટ્રેટેજીસ છે, ઇન્ટ્રાડેની અને પોઝિશનની, એ તમે એક્સેસ કરી શકો જ્યારે તમને થોડો કોન્ફિડન્સ આવે અને ટ્રસ્ટ આવે ત્યારે. બરોબર છે? હજી આપણે ઘણા બધા ટોપિક આમાં પ્રેક્ટિકલી સમજવાના છે. ચેનલને સબસ્ક્રાઇબ કરી આપજો. એક ટોપિક સરસ રીતે હું સમજાવતો જઈશ અને આઈ હોપ કે એનાથી તમારા ફેમિલીમાં ઇન્કમ જનરેટ થાય. બરોબર છે? તો મળશું આપણે બીજા વિડીયોમાં. ત્યાં સુધી તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.